Hello dear students, welcome in our another video of structure of atom. In this video we are going to discuss about Heisenberg's uncertainty principle. Werner Heisenberg was the scientist who introduced a principle about small moving particle, and the principle is known as uncertainty. Gujarati ma kahe to anischitta. So what is the principle of uncertainty which was given by Werner Heisenberg, that we are going to discuss in this video. So take your pen and paper with you and let us start. So we know that electron is a fine minute particle, and we also know that waves are having some amount of energy according to Max Planck. E is equal to hc upon lambda. So higher the wavelength, smaller will be the energy. Now Heisenberg says that if electron, which is continuously moving around nucleus, and if we want to determine the exact position and velocity of that small particle, that is electron, then we have to use some amount of light waves. So if you throw some amount of waves on electron, then such waves, if they collide with electron and after that they reflect and reach to our eyes, in that condition, if electron is moving in this direction, then after the collision of this photon or light ray, the speed of electron will increase. So in that case, if you want to determine the exact speed, then you will not get the correct answer, because as electron was moving in this direction and you are using a light or photon to measure the velocity and position of that electron, but when this photon struck to the electron and reflects back, it pushes the electron. In that case, the velocity of electron will increase slightly. So you will not come to know the exact velocity of that electron. And in another case, if electron is moving towards the photon and this photon struck to the electron and reflects back, then the speed or velocity of electron will slightly decrease. So in both these cases, by using a photon to determine the exact velocity of electron is not possible. There will be a slight uncertainty in the measurement of the velocity. Now, if we use our mind, and if somebody says this photon, if pushes the electron, then electron speed will either increase or decrease. That is happening because of the energy of the photon which is going to strike to the electron. So if we decrease the energy of this photon, and after that this decreased energy photon if struck to the electron, then this photon will cause a less change in the velocity of this electron. Gujarati wala balko mate bolu hove to ke aa photon electron ni sathe bhatkai to electron aam jato to tyare ni speed vadhar deto to. इलेक्ट्रॉन आ बाजू आवतो एना फोटोन भटकाय तो स्पीड इलेक्ट्रॉन नी घटी जाय, એટલે વેલોસિટી વેગ ઇલેક્ટ્રોન નો આપણે એક્ઝેક્ટ માપી ના શકીએ, એમાં કા તો થોડોક વધેલો આપણને ખબર પડે ને કા તો થોડોક ઘટેલો ખબર પડે. તો કોકે બુદ્ધિ વાપરી કે આ ફોટોન ની એનર્જી કઈક હતી, એની વેવલેન્થ ને કારણે એની કઈક એનર્જી હતી, ઈ એનર્જી થી ભટકાય છે એટલે ઇલેક્ટ્રોન ની સ્પીડ માં ચેન્જ લઈ આવી શકે છે. तो आपणे आनी एनर्जी डिक्रीज करीने पछी एने भटकाड़िए तो आ इलेक्ट्रॉन नी स्पीड मां ई चेन्ज पण ओछो करी शकशे. देखीती वात छे, वधु ऊर्जा थी भटकाय तो डिफरेंस जागे, अनसर्टेनिटी जाजी आवे,
ઓછી ઊર્જાથી ભટકાય તો સ્પીડની અનસર્ટેનિટી ઘટી જશે. વાત એકદમ સાચી. બટ ઇફ યુ વોન્ટ ટુ ડિક્રીઝ એનર્જી ધેન યુ હેવ ટુ ઇન્ક્રીઝ ધી વેવલેન્થ. જો ઇફ વી યુઝ ધી વેવલેન્થ હેવિંગ ધીસ મચ વેવ્સ હેવિંગ ધીસ મચ વેવલેન્થ ધેન ધી સ્મોલેસ્ટ અનસર્ટેનિટી કોઝ બાય ધીસ વેવ વિલ બી ઇક્વલ ટુ this wavelength. But if you use small wavelength, then the smallest fraction of the difference in the measurement will be equal to this wavelength. To aano arth evo thai ke if you use small wavelength, then you will be able to measure the position of electron with lesser uncertainty. If you use the waves having bigger wavelength, then the uncertainty in position of that electron will also be bigger. હવે વાત એવી છે કે વધુ એનર્જી થી ઇલેક્ટ્રોન ની સાથે ફોટોન ભટકાતો હતો તો વેલોસિટી માં ચેન્જ જાજો આવતો હતો. વધુ એનર્જી ની સાથે ભટકાતો હોય એવા વધુ એનર્જી વાળા ફોટોન ની વેવલેન્થ તો ઓછી હશે, ઓછી વેવલેન્થ તો વધુ એનર્જી. તો આપણો ફોટોન કે જે ઇલેક્ટ્રોનની સ્પીડમાં જાજો ચેન્જ લઈ આવી શકે છે એની એનર્જી જાજી છે એટલે કે એની વેવલેન્થ ઓછી છે. તો ભલે વેલોસિટી સારી એવી રીતે ડિટરમાઇન નથી થતી, એમાં જાજો બધો ચેન્જ આવી જાય છે, પણ એઝ ધી વેવલેન્થ ઇઝ સ્મોલર ધી અનસર્ટેનિટી ઇન ધી મેઝરમેન્ટ ઓફ ધી પોઝિશન ઓફ ધેટ ઇલેક્ટ્રોન ઇઝ ઓલ્સો સ્મોલર. દેટ મીન્સ ઇલેક્ટ્રોનની ઉર્જા જાજી હોય, ફોટોનની ઉર્જા જાજી હોય ને ઇલેક્ટ્રોનની યારે ભટકાય તો એ ઇલેક્ટ્રોનની સ્પીડમાં ઘણો ફેરફાર કરાવી દે છે, પણ ઇલેક્ટ્રોનની પોઝિશન સારી એવી સચોટતાથી માપી શકે. ક્યારે? જ્યારે વેવલેન્થ ટૂંકી હોય ત્યારે. હવે ઊંધું ઇમેજિન કરો કે જો વેવલેન્થ ટૂંકી હતી તો પોઝિશન તો સારી એવી જાણી શકાણી, પણ ઇલેક્ટ્રોનની વેલોસિટીમાં ચેન્જ જાજો થઈ ગયો. આનો અર્થ એવો થયો કે ઇફ યુ વોન્ટ ટુ ડિટરમાઇન ધી ઓલમોસ્ટ એક્ઝેક્ટ પોઝિશન ઓફ ધી ઇલેક્ટ્રોન યુ હેવ ટુ યુઝ ધી ફોટોન્સ હેવિંગ સ્મોલર વેવલેન્થ. પોઝિશન મળશે, બટ ઇન ધેટ કેસ એઝ ધી વેવલેન્થ ઇઝ સ્મોલ ધી એનર્જી ઓફ ફોટોન ઇઝ વેરી હાઈ એન્ડ ઇટ કોઝિસ the change in the speed of that electron. That means you cannot measure the velocity precisely if you want to measure the position precisely. હવે ઊંધી કન્ડિશન, કોઈ એમ કહે કે ના હવે એનર્જી જ્યાંથી ભટકાય છે એટલે સ્પીડ વધી જાય તો આની એનર્જી ઘટાડી દઈએ. એન્ડ ઇફ યુ વોન્ટ ટુ ડિક્રીઝ ધી એનર્જી યુ હેવ ટુ ઇન્ક્રીઝ ધી વેવલેન્થ, તો વેવલેન્થ વધારવી પડે. એન્ડ એઝ ધી વેવલેન્થ ઇઝ લાર્જર એનર્જી ઓફ ધેટ ફોટોન ઇઝ લોઅર, સો it will not able to cause a large change in the velocity of electron. So you will be able to measure almost exact velocity of that electron. Almost, not exact. Almost exact velocity of electron can be measured with lesser uncertainty when you use larger wavelength. But in case of larger wavelength, the uncertainty in position will become large. તો એને જેવી વાત થઈ કે એક વસ્તુ સરખી કરવા માંગીએ છીએ ત્યાં બીજીમાં અનસર્ટેનિટી વધી જાય છે, બીજી સરખી કરીએ તો પહેલામાં અનસર્ટેનિટી વધે. ધેટ મીન્સ ઇફ યુ વોન્ટ ટુ ડિટરમાઇન ધી પોઝિશન ઓફ ઇલેક્ટ્રોન વિથ પ્રિસાઇઝન ધેન ઇટ્સ વેલોસિટી વિલ હેવ લાર્જર અનસર્ટેનિટી. And if you want to determine the precise velocity, then there will be larger uncertainty in the position of that electron. So ultimately, after this discussion, the Heisenberg's principle can be written like this. It is almost impossible to determine the
precise or exact position and velocity or momentum of small moving particle simultaneously. ગુજરાતી માં લખી જ દો એટલે ગુજરાતી વાળા બાળકોને પણ કામ આવે. ગતિશીલ અતિ સૂક્ષ્મ કણના સ્થાન અને વેગમાન એક સાથે ચોકસાઈ પૂર્વક નક્કી કરી શકાતા નથી. This is the uncertainty principle of Heisenberg. મારે આને ચેક ઇન હજી વધારે લખવું પડશે. પોઈન્ટ્સ આપણે હજી થોડાક લખવાના છે, હજી ફોર્મ્યુલા લખવાનું છે. એટલે તમે વિડીયો પોઝ કરી પહેલા વહેલા આ પ્રિન્સિપલ લખી લ્યો. ઇંગ્લિશમાં પણ છે, ગુજરાતીમાં પણ છે. હવે આગળનો પોઈન્ટ લખીએ. So it is clear that we are not able to determine the precise position and momentum simultaneously for a small moving particle. If we want to determine precise position of electron, then there will be high uncertainty in its velocity or momentum. હવે દર વખતે હું વેલોસિટી ની બાજુમાં મોમેન્ટમ શું કામ લખું છું? બીકોઝ ઇલેક્ટ્રોન, ઇફ ઇટ ઇઝ હેવિંગ સમ વેલોસિટી એન્ડ ઇટ ઓલ્સો હેઝ સમ માસ, સો અલ્ટિમેટલી ઇટ ઇઝ હેવિંગ સમ મોમેન્ટમ. માસ ઓફ ઇલેક્ટ્રોન ઇઝ કોન્સ્ટન્ટ. ઇફ વેલોસિટી ઇન્ક્રીઝ, મોમેન્ટમ ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝ. વેલોસિટી ડિક્રીઝ, મોમેન્ટમ ડિક્રીઝ. એટલે હું વેલોસિટી ની સાથે સાથે મોમેન્ટમ પણ લખું છું. સો electron, then there will be high uncertainty in the velocity or momentum of the electron, and if we want to determine precise velocity or momentum of electron, then there will be high uncertainty in its position. ગુજરાતીમાં કહું તો જો તમે ઇલેક્ટ્રોન ની પોઝિશન એટલે કે સ્થાન ચોકસાઈ પૂર્વક નક્કી કરવા માંગો તો એના વેગમાનમાં જાજી બધી અનિશ્ચિતતા આવી જાય. અને જો તમે ઇલેક્ટ્રોનનું વેગમાન ચોકસાઈ પૂર્વક નક્કી કરવા માંગો તો એના સ્થાનમાં અનિશ્ચિતતા મોટી આવે. એટલે તો ઓલો પ્રિન્સિપલ હતો કે બે એક સાથે ચોકસાઈ પૂર્વક નક્કી કરી શકાતા નથી. સપોઝ ધી અનસર્ટેનિટી of position and momentum of electron are delta x and delta p respectively. જો ઇલેક્ટ્રોન ના સ્થાન અને વેગમાન ની અનિશ્ચિતતા અનુક્રમે ડેલ્ટા એક્સ અને ડેલ્ટા પી હોય, according to the Heisenberg's uncertainty principle, the formula will be like this: delta x into delta p
is greater than or equal to h upon 4 pi. h upon 4 pi. आ एक वधारो तो आ घटे, आ घटाड़ो तो आ वधे. टूक में ई बेनु मल्टीप्लिकेशन नी प्रोडक्ट हमेशा h upon 4 pi जेटली ज अथवा एनथी थोड़ीक वधु आवे. આપણે જયારે ન્યુમેરિકલ પ્રોબ્લેમ સોલ્વ કરશું ત્યારે અહીંયા ગ્રેટર ધેન ની સાઇન નહીં લખીએ, ત્યારે ઇક્વલ ટુ જ કન્સિડર કરશું. પણ ધી ફોર્મ્યુલા વિચ વોઝ ગિવન બાય હાઇઝનબર્ગ ઇઝ ધીસ, ડેલ્ટા એક્સ ઇનટુ ડેલ્ટા પી ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ એચ અપોન 4 પાઈ. વળી પાછો વિડીયો પોઝ કરી આ લખી લ્યો, પછી આગળ વાત કરીએ. ઓકે, સો નાઉ લેટ અસ સી સમ એમસીક્યુઝ related to Heisenberg's uncertainty principle. Okay, so now we have the formula of the uncertainty principle of Heisenberg, that is delta x multiplied by delta p is greater than or equal to h upon 4 pi. Okay, now I'm going to write a question in the form of MCQ. The statement is, if the uncertainty in position and momentum of a microscopic particle are the same, then what will be the uncertainty in the value of velocity? And the options are 1 by 2m, under root h upon pi. Second option is h upon 2 pi in the square root h upon 2 pi. Option C is 1 upon m, under root h upon pi. And option D is under root h upon pi. Okay, so this is the question. These kind of questions are also asked. ગુજરાતી કરી દો ક્વેશ્ચન. ઇફ ધી અનસર્ટેનિટી ઇન પોઝિશન એન્ડ મોમેન્ટમ ઓફ અ માઇક્રોસ્કોપિક પાર્ટિકલ આર સેમ, એટલે કે કોઈ એક સૂક્ષ્મ કણ માટે સ્થાન અને વેગમાનની અનિશ્ચિતતા સમાન હોય, સ્થાનની અનિશ્ચિતતા અને વેગમાનની અનિશ્ચિતતા સમાન છે કોઈ એક કણ માટે, તો વોટ વિલ બી ધી અનસર્ટેનિટી ઇન ઇટ્સ વેલોસિટી, તો પછી એના વેગની અનિશ્ચિતતા કેટલી હશે? આ ચાર ઓપ્શન માંથી એક આપણો આન્સર છે. તો આ ક્વેશ્ચન ને સોલ્વ કરવા માટે કઈ રીતના હું આગળ વધું છું, જુઓ. કોઈ પણ ક્વેશ્ચન ના સ્ટેટમેન્ટ ને વાંચતું જવાનું અને આપણો ડેટા તૈયાર કરતો જવાનો. એવું ક્યારેય નહીં કરવાનું કે આખું સ્ટેટમેન્ટ પહેલા વાંચી લઈએ ને પછી વિચારીએ કે કેમ કરશું, નહીં. જસ્ટ સ્ટાર્ટ રીડિંગ ધી સ્ટેટમેન્ટ એન્ડ મેક ધી લિસ્ટ ઓફ ગિવન ડેટા ઇન ધી સ્ટેટમેન્ટ. So here, uncertainty in position and momentum are same. That means uncertainty in position, that is delta x, and uncertainty in momentum, that is delta p, are equal. This is the data. And we are asked to find the uncertainty in velocity. That means we are asked to find the value of delta v. So these are the data which is given in our statement. And all we have to do is we just have to find the value of delta v. So we have the formula of Heisenberg's uncertainty principle, delta x into delta p is equal to h upon 4 pi. Now when we are solving any question, we will use equal to sign in this formula. Ultimately it is greater than and equal to both, but here we are going to use only equal. Okay, so this is the formula. And here a relation is given in the statement. Delta x is equal to delta p.
So instead of delta x, you can write delta p. So formula will be delta p instead of delta x, and again delta p, which is already there, is equal to h upon 4 pi. Now we are asked to find the value of delta v, but here there is no delta v seen, but we know that p is equal to mv. Momentum is equal to mass multiplied by velocity. That means delta p is equal to m delta v. Here delta can be applied in case of velocity only, because mass of a particle will remain constant, but its speed may vary. So delta p is equal to m delta v. So instead of delta p, we can write m delta v. So let us put this value in this formula. So delta p, that is m delta v, again delta p, that means m delta v, is equal to h upon 4 pi. Now we want the value of delta v, so let us make the subject as delta v, but ultimately it will be delta v square is equal to h upon 4 pi m square, because m multiplied by m will give us m square. If we move this m square to the other side of equal to, it will go to the denominator. Chhed manja applying it. But we want only value of delta v. So let us square root of this. Now you can predict the answer. Delta v is equal to square root of 4, that is 2, but in denominator. So we can write 1 by 2. Square root of m square, that is m, but inside the square root there will be h and pi, so h upon pi. This can be our answer. So let us find the option which is same as this, 1 upon 2m under root h upon pi, 1 upon 2m under root h upon pi. So A option is the correct answer for this question. So this is an example of the question which are asked on the formula of Heisenberg's uncertainty principle. આપણે હજી એક આના જેવો ક્વેશ્ચન જોશું એટલે તમને બરાબર પ્રેક્ટિસ થઈ જાય કે આ ક્વેશ્ચન કઈ ટાઈપના હોય અને એને કઈ રીતે સોલ્વ કરવું. ઓકે, તો વિડીયો પોઝ કરી આ લખી લો પહેલા. ઓકે, નાઉ લેટ અસ મૂવ ટુ ધી નેક્સ્ટ ક્વેશ્ચન. Next question, it says the uncertainty in its the value of position is 4 times the uncertainty in the velocity. For small particle which is moving, then what will be the uncertainty in its momentum? This is the question, and again the options are 1 by 2, under root mh upon pi, option B is 1 by 4, under root mh upon pi, option C is h upon 4 pi m, and option D is under root hm upon pi. Now this is the question. Let me translate it in Gujarati. The uncertainty in the value of position is 4 times the uncertainty in the velocity.
એટલે કે કોઈ એક સૂક્ષ્મ કણના સ્થાનની અનિશ્ચિતતા એના વેગની અનિશ્ચિતતા કરતા 4 times એટલે 4 ગણી વધુ છે. પાછું બોલું છું, એક સૂક્ષ્મ કણના સ્થાનના મૂલ્યની અનિશ્ચિતતા તેના વેગના મૂલ્યની અનિશ્ચિતતા કરતા 4 ગણી છે. અને આપણને એવું કીધું છે તો એના વેગમાનની અનિશ્ચિતતા આમાંથી કઈ બને? તો બસ જે વસ્તુ કીધી છે લિસ્ટ બનાવી એટલે આપણો આન્સર હમણાં આપણી સામે આવી જશે. જુઓ જી, હિયર ધ અનસર્ટેનિટી ઇન ધી વેલ્યુ ઓફ પોઝિશન દેટ ઇઝ ડેલ્ટા એક્સ ઇઝ 4 times ધી વેલ્યુ ઓફ અનસર્ટેનિટી ઇન વેલોસિટી. જેવું કીધું છે એવું આપણે લખ્યું, સ્થાનની અનિશ્ચિતતા વેગની અનિશ્ચિતતા કરતા 4 ગણી છે લખ્યું. એન્ડ વી આર આસ્ક્ડ ટુ ફાઇન્ડ ધી વેલ્યુ ઓફ ડેલ્ટા ટી. સો અલ્ટિમેટલી ધી ફોર્મ્યુલા ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ અપોન 4π. બટ વી વોન્ટ ધી વેલ્યુ ઓફ ડેલ્ટા પી. તરત આને જોઈને તો વિચાર આવે કે ડેલ્ટા પી ને હું સબ્જેક્ટ બનાવી દઉં તો મારું કામ થઈ ગયું. ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ અપોન 4π ડેલ્ટા એક્સ, એવો ફોર્મ્યુલા બને. પણ એવો તો આમાં ક્યાંય આન્સર જ નથી જોયું. એચ અપોન 4π ડેલ્ટા એક્સ, એવો ક્યાંય આન્સર જ નથી જોયું. અને સ્ક્વેર રૂટ વિનાનું એ આવે એવો તો એક જ ઓપ્શન છે અને એમાં એચ અપોન 4π m છે. અહીં તો ડેલ્ટા એક્સ આવે તો એવું તો નથી લાગતું અત્યારે જોઈને. કાંઈ વાંધો નહીં, આ રિલેશન આપ્યું છે તો એનો કંઈક ઉપયોગ કરવો પડશે ને, તો એનામાં એપ્લાય કરવાનું. યુ કેન રાઇટ 4 ΔV ઇન્સ્ટેડ ઓફ ડેલ્ટા એક્સ. સો ઇન્સ્ટેડ ઓફ ડેલ્ટા એક્સ યુ કેન રાઇટ 4 ΔV. સો લેટ અસ પુટ ધી વેલ્યુ ઇન્સ્ટેડ ઓફ ડેલ્ટા એક્સ, લેટ અસ પુટ 4 ΔV. એન્ડ હિયર ધેર ઇઝ ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ અપોન 4π. અગેન ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ અપોન 4π અપોન 4 ΔV, એવું આવે. એવો કોઈ ઓપ્શન નથી. તો હવે કંઈક નવીન કરવું પડશે. નવીનમાં શું? તો કે ઇફ વી મલ્ટીપ્લાય ધીસ સાઈડ વિથ m, સો ઇટ વિલ બી m ΔV. એન્ડ m ΔV ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા પી. આવું એક કરવું પડશે, ધ્યાનમાં રાખવું. એટલે જ તમને આ ક્વેશ્ચનમાં આપ્યો છે. અહીંયા તમે m થી મલ્ટીપ્લાય કરો તો આ બાજુ m થી મલ્ટીપ્લાય કરવા પડે તો જ વેલ્યુ સેમ રહે ને. સો લેટ અસ મલ્ટીપ્લાય ધી ફોર્મ્યુલા વિથ m ઇન બોથ સાઈડ્સ. સો ઇટ ઇઝ m 4 ΔV ઇન્ટુ ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ એમ અપોન 4π. નાવ m ΔV રિપ્રેઝેન્ટ ડેલ્ટા પી. સો ઇટ ઇઝ 4 ડેલ્ટા પી ઇન્ટુ ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ એચ એમ અપોન 4π. That means now delta P square is equal to HM upon 4 multiplied by 4 into pi. આ 4 આ બાજુ મોકલી દીધા. આપણે તો જોઈએ છે ડેલ્ટા પી, દેટ મીન્સ ઇન સ્ક્વેર રૂટ એચ એમ અપોન 4 મલ્ટીપ્લાઇડ બાય 4 ઇન્ટુ પાઇ. નાવ 4 મલ્ટીપ્લાઇડ બાય 4 નું સ્ક્વેર રૂટ થાય 4, પણ એ ડિનોમિનેટરમાં છે. આપણો આન્સર આવશે ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ 1/4 અંડર રૂટ એચ એમ અપોન પાઈ. જુઓ જે આના જેવો કોઈ ઓપ્શન દેખાય છે તો એ આપણો આન્સર બનશે 1/4 અંડર રૂટ એચ એમ અપોન પાઈ. 1/4 અંડર રૂટ એમ એચ ઓર એચ એમ અપોન પાઈ. સો બી ઇઝ ધી કરેક્ટ આન્સર ફોર ધીસ ક્વેશ્ચન. તો આ બીજો જોયો, હજી આવું ત્રીજું કંઈક હોઈ શકે પણ મેથડ સેમ રહેશે બાળકો. તમને જે સ્ટેટમેન્ટમાં કીધું હોય એ રિલેશન પહેલા લખો, જે ફાઇન્ડ આઉટ કરવાનું કીધું છે એ લખો, હાઇઝનબર્ગ પ્રિન્સિપલનું ફોર્મ્યુલા લખી લ્યો અને એનામાં તમને જે રિલેશન આપ્યું હોય એ એપ્લાય કરવાનું. ઓપ્શન પર નજર કરતા જાઓ અને એ પ્રમાણે આમાં થોડુંક મોડિફિકેશન કરો એટલે આન્સર આવી જશે. તો પોઝ કરીને આ પણ લખી દો. ઓકે ચાલો આને જવા દઈએ અને હજી એક ઇન્ટરેસ્ટિંગ ઓબ્ઝર્વેશન આપણે કરીએ. જુઓ
मजा आवशे। हवे फॉर्म्युला शीखाई गयु, एनो उपयोग केम करवो ए पण शीखाई गयु, पण हजी थोड़ोक वधारे एमांथी आपणे कंईक इंटरेस्ट आवे एवुं करवुं होय तो थोड़ीक रमत रमाय, जे आपणी पासे नॉलेज छे एनो ज उपयोग करी, ए आपणा हथियारो छे એનો ઉપયોગ કરીને એનાથી કંઈક રમત કરીએ। જુઓ, વી નો દેટ માસ ઓફ ઇલેક્ટ્રોન ઇઝ 9.1 ઇન્ટુ 10 ટુ ધી પાવર માઇનસ 31 કિલોગ્રામ, આપણે ખબર જ છે। નાવ ઇફ આઈ સે વોટ વિલ બી ધી વેલોસિટી, મેક્સિમમ વેલોસિટી ઓફ ઇલેક્ટ્રોન, યુ નો ધી વેલ્યુ ઓફ વેલોસિટી ઓફ ઇલેક્ટ્રોન ઓલ્સો, યુ નો ધી ફોર્મ્યુલા વિચ વોઝ ગિવન બાય નિલ્સ બોર। बट सपोज इलेक्ट्रॉन इज हेविंग मेक्सिमम वेलोसिटी, एनी वेलोसिटी मेक्सिमम छे, तो मेक्सिमम एटले केटली होय, भाई स्पीड ऑफ लाइट थी वधु तो होवानी नथी। सपोज द वेलोसिटी ऑफ इलेक्ट्रॉन इज इक्वल टू स्पीड ऑफ लाइट, एना करता 10th पार्ट जेटली खरेखर इलेक्ट्रॉन नी वेलोसिटी होय छे, 10मा भागनी होय, पण आपणे एवुं कंसीडर करीए के हालो लाइट नी स्पीड जेटली ज छे, तो आपणे आम राखीए ने velocity of electron is equal to speed of light, so it is 3 multiplied by 10 to the power 8 meter per second। atlu apne data liye, aa to me mari ritna exaggerated data lido, vadhari kharekhar atli nathi electron ni speed, to e lidi raji thai gaya gal ne bhai tari speed etli, mass to nakki chhe, aa be vastu apni paase chhe। have फॉर्म्यूला है डेल्टा एक्स इंटू डेल्टा पी इज इक्वल टू एच अपॉन 4π। हवे आने हूं आम लखी सकू डेल्टा एक्स मल्टीप्लाइड बाय एम डेल्टा वी इज इक्वल टू एच अपॉन 4π। हवे दिस डेल्टा वी इज अनसर्टेनिटी इन वेलोसिटी, હવે એનું મીનિંગ બરાબર સમજો, વેગની અનિશ્ચિતતા। હું એમ કહું કે ભાઈ હું 10 મીટર પર સેકન્ડની સ્પીડથી જાઉં છું અને કોઈ ઓલી સ્પીડ ગનથી મારી સ્પીડ મેઝર કરે છે, તો એને એ સ્પીડ આવી 11 મીટર પર સેકન્ડ, મારી સ્પીડ મને ખબર છે 10 છે, એને ઓબ્ઝર્વ કરી મને એમ કહે છે કે તારી સ્પીડ 11 મીટર પર સેકન્ડ છે, એટલે અનસર્ટેનિટી કેટલી આવી 1 મીટર પર સેકન્ડ જેટલી, તો ઇટ્સ ઓકે, એટલું થાય આગા પાછું, વાંધો નહીં, એ સાચો જ છે એવું આપણે કહેશું। પણ હવે એમ કહેવામાં આવે કે હું વાહન ચલાવું છું, મારી સ્પીડ 10 મીટર પર સેકન્ડની છે, કોઈ સ્પીડ ગનથી સ્પીડ માપે છે ને એમ કહે છે કે તારી સ્પીડ અત્યારે 25 મીટર પર સેકન્ડ છે, તો અનસર્ટેનિટી કેટલી આવી 15, એક્ચ્યુઅલ સ્પીડ 10 જ છે, એ ભાઈએ મેઝર કરી 25 આવી, તો અનિશ્ચિતતા કેટલી થઈ 15 જેટલી, ભાઈ મારી ખરેખર જેટલી સ્પીડ હોય એના કરતા વધુ અનસર્ટેનિટી થોડીક ચાલે, દૂધમાં પાણી ચાલે, 1 લિટર દૂધમાં થોડાક મિલીલિટર પાણી મિક્સ કરો તો ચાલે, પણ 1 લિટર દૂધમાં 5 લિટર પાણી મિક્સ કરો તો ન ચાલે, એટલી બધી અનસર્ટેનિટી ના હાલે। બીજી વાત કરું, હવે પોઝિશનની બાબતમાં માની લ્યો કે આ રૂમ છે 10x10 નો છે અને હું આ રૂમની અંદર કોઈ એક જગ્યાએ ઉભો છું, બહુ ધ્યાનથી સાંભળજો બાળકો, શુદ્ધ ગુજરાતીમાં બોલું છું, બધાને સમજાય એવી રીતે, કારણ કે કન્સેપ્ટ મગજમાં લઈ આવવાનો છે, આ રૂમ 10x10 નો છે એટલે આ રૂમની એક દિવાલથી બીજી દિવાલ સુધીનું ડિસ્ટન્સ 10 મીટર છે એવું માનો, એમાં હું ક્યાંક ઉભો છું એટલે મારી પોઝિશન આ રૂમની કોઈ દિવાલથી માપે તો એનો વેલ્યુ આવવાની છે કેટલી, તો કે 1 થી લઈને 10 ની વચ્ચે જ આવશે ને, હું કોઈ એક દિવાલથી કદાચ 2 મીટર દૂર ઉભો હોઉં કે 5 મીટર દૂર ઉભો હોઉં કે હાલો એ દિવાલથી બહુ ઉભો તો બીજી દિવાલ પાસે ઉભો હોય તો 10 મીટર દૂર ઉભો છું, અને કોઈ મારી એ પોઝિશનને મેઝર કરે છે અને એના મેઝરમેન્ટમાં ભૂલ આવે છે તો એ ભૂલ કેટલે સુધીની પ્રેક્ટિકલી માન્ય ગણાય, સ્વીકાર્ય ગણાય, હું 10x10 ની રૂમની અંદર ઉભો છું, એક જગ્યાએ કોઈ એક વ્યક્તિ એમ કહે છે કે ભાઈ તમે પેલી દિવાલથી 3 મીટર દૂર ઉભા છો અને કદાચ મારા માપમાં 1/2 મીટરનો
ભૂલ હોય, અનસર્ટેનિટી હોય, તો આપણે કહીશું ઓકે તને ફૂલ માર્ક્સ, તું સાચો છે. કોઈ એમ પણ કહી શકે કે ભાઈ તમે પેલી દિવાલથી 8 મીટર દૂર ઉભા છો અને મારા માપમાં કદાચ 1 મીટરની ભૂલ પણ હોય, અનસર્ટેનિટી હોય, આપણે કીધું ઓકે. પણ કોઈ એમ કહે કે ભાઈ તમે આ દિવાલથી 4 મીટર દૂર ઉભા છો અને મારા માપમાં 10 મીટરની કદાચ ભૂલ હોય, તો આપણા મનમાં એ વાત ઉતરે જ નહીં. કારણ કે ભાઈ રૂમ જ પોતે 10 મીટરનો છે, એમાં તું મારું પોઝિશન માપે છે અને એમ કે છે કે મારા માપનમાં પોઝિશનનું જે વેલ્યુ છે એમાં 10 મીટર જેટલી કદાચ ભૂલ હોય, તો આ ભૂલ ન કહેવાય. હવે મને એવું લાગે છે કે આટલા ઉદાહરણથી તમે સમજી શકવા જોઈએ. ખિસ્સામાં 10 રૂપિયા હોય, એમાંથી એકાદ રૂપિયો ક્યાંક પડી જાય તો એ નુકસાન ભોગવી શકાય એવું છે, એક્સેપ્ટેબલ છે કે ભાઈ એકાદ રૂપિયો પડ્યો છે, નો પ્રોબ્લેમ એટ ઓલ, ચાલશે. પણ ખિસ્સામાં 10 રૂપિયા છે અને 10 રૂપિયા પડી ગયા, ખોવાઈ ગયા, તો એ એક્સેપ્ટેબલ નથી. આ એના જેવી વાત છે. એટલે અનસર્ટેનિટી ઓછી હોય તો માન્ય છે, પણ ખરેખર આઈડિયલી જે રેન્જ હોય એની બહાર અનસર્ટેનિટી નીકળી જતી હોય. કોક વળી એમ કહે કે સર તમારી પોઝિશન મેં માપી પણ મારા આ માપનમાં કદાચ 15 મીટરની ભૂલ હોય. અરે યાર, રૂમ જ 10 મીટર મોટો છે, તું 15 મીટરની ભૂલ છે મારી પોઝિશનમાં એવું કહેતો હોય તો એવી પોસિબિલિટી બને ને કે હું આ રૂમમાં જ નથી, રૂમની બહાર છું. વાત મગજમાં બેસે છે? એક દિવાલથી બીજી દિવાલ સુધીનું અંતર 10 મીટર હોય, કોઈ મારી પોઝિશન માપે અને એમ કહે કે મારા મેઝરમેન્ટમાં અનસર્ટેનિટી 15 મીટર જેટલી છે, તો આનો ચોખ્ખો મિનિંગ એવો થાય કે હું રૂમમાં ક્યાંય નથી, હું તો ક્યાંક રૂમની બહાર એને મને મૂકી દીધો કહેવાય. આ વાતને ધ્યાનમાં રાખી અને હું આમાં વેલ્યુ મૂકું છું. મારે અહીંયા આ વેલ્યુ ફાઇન્ડ કરવી છે. મારી પાસે ઇલેક્ટ્રોનનું માસ છે, ઇલેક્ટ્રોનની વેલોસિટી છે, પણ આપણે એવું માનીએ કે આ વેલોસિટી જેટલી જ એનામાં અનસર્ટેનિટી છે. કોઈ ઇલેક્ટ્રોનની વેલોસિટીનો જેટલી જ અનસર્ટેનિટીને કન્સિડર કરી લીધી, એના માપનની અનિશ્ચિતતા, તો આપણને વેલોસિટીની અનસર્ટેનિટી મેક્સિમમ હોય તો એની, યાદ કરો આની આપણી શરૂઆતની વાત, લેક્ચર શરૂ થયો ત્યારની, કે જો તમે કોઈના વેલોસિટીમાં અનસર્ટેનિટી મેક્સિમમ કરો તો તમને પોઝિશનની અનસર્ટેનિટી ઓછી મળે, પણ જો તમે પોઝિશનમાં અનસર્ટેનિટી ઘટાડવા જાઓ તો વેલોસિટીમાં અનસર્ટેનિટી વધી જાય. એક મોટું તો બીજું નાનું. સારું, આપણે વેલોસિટીની અનસર્ટેનિટી મેક્સિમમ લઈ લીધી, મેક્સિમમ પોસિબલ હતી એટલી લઈ લીધી. આનો અર્થ એવો થયો કે હવે હું વધુ પ્રિસાઇઝલી એની પોઝિશન માપી શકીશ, તો હું ઇલેક્ટ્રોનની પોઝિશન માપવાની ટ્રાય કરું છું અને એ જે વેલ્યુ આવશે ને એ ઓછામાં ઓછી અનસર્ટેનિટી વાળી હશે. શું કામે? તો કે મેં આની અનસર્ટેનિટી તો મેક્સિમમ રાખી દીધી છે, એટલે હવે આની અનસર્ટેનિટી મિનિમમ આવશે. હું એને ફાઇન્ડ કરવાનો છું. વેલ્યુ મૂકું ડેલ્ટા એક્સ મલ્ટીપ્લાઈડ બાય 9.1 × 10⁻³⁻¹ મલ્ટીપ્લાઈડ બાય અનસર્ટેનિટી ઇન વેલોસિટી 3 × 10⁻¹ ઇઝ ઇક્વલ ટુ 6.626 × 10⁻¹⁴ / 4 મલ્ટીપ્લાઈડ બાય 3.14. બધી વેલ્યુ મૂકી દીધી. ચાલો, ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ 6.626 × 10⁻¹⁴ ડિવાઇડેડ બાય 4 × 9.1 × 10⁻¹³ રમવા માટે છે આખી વસ્તુ, એના પરથી કન્ક્લુઝન આવશે. મસ્ત. તો આપણી પાસે આ ડિનોમિનેટર છે, એની વેલ્યુ પેલા મેળવી લો. 4 × 3.14 મલ્ટીપ્લાઈડ બાય 9.1 મલ્ટીપ્લાઈડ બાય અગેઇન 3, સો ઇટ ઇઝ 342.90. સો ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ 6.626 × 10⁻¹⁴. હવે 31 માંથી 8 કાઢી નાખીએ તો 31 માંથી 1 જાય તો 30, અને એમાંથી હજી આપણે બીજા 7 કાઢી નાખીએ એટલે 23 આવશે. અહીંયા ઉપર જાય એટલે +23 થઈ જાય.
અને અહીંયા નીચે હું લખું છું 342.90. ચાલો હવે આ બેનું ડિવિઝન કરીએ એટલે આપણને ડેલ્ટા એક્સ ની વેલ્યુ મળશે મીટર. સો વી હેવ 6.626 ડિવાઈડેડ બાય 342.90. સો ઇટ ઇઝ 0.02 મલ્ટીપ્લાઈડ બાય નાવ પાવર 34, એમાંથી કટ કરી નાખીએ 23. કેલ્ક્યુલેટર કામ કરતું બંધ થઈ ગયું ભાઈ, એના માટે ત્યાં કેલ્ક્યુલેટર ની જરૂર નથી યાર, આપણે આપણી મેળે ગણતરી કરી શકીએ. 34 એમાંથી 20 બાદ કરીએ એટલે 14, ને એમાંથી હજી 3 બાદ કરી નાખીએ એટલે -11. ધીસ મચ મીટર. આ અનસર્ટેનિટી થઈ ઇલેક્ટ્રોન ની પોઝિશન ની. હવે જુઓ આને આપણે આમ ફેરવીએ કે ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ 2.0 × 10⁻³૩ મીટર. ધીસ ઇઝ ધી અનસર્ટેનિટી ઇન પોઝિશન ઓફ ઇલેક્ટ્રોન. હવે જોવા જેવી વાત એ છે કે વોટ ઇઝ ધી ડાયામીટર ઓફ ન્યુક્લિયસ. સો ધી આન્સર ઇઝ ઇટ ઇઝ નિયર અબાઉટ 10⁻¹૫ મીટર. ધીસ ઇઝ ધી ડાયામીટર ઓફ ન્યુક્લિયસ ઓફ એન એટોમ. એટલે કોઈ પણ એટોમના ન્યુક્લિયસ નો ડાયામીટર આટલો છે. અને આ શું આવ્યું તો કે અનસર્ટેનિટી ઇન પોઝિશન ઓફ એન ઇલેક્ટ્રોન. એટલે કોઈ ઇલેક્ટ્રોન ની પોઝિશન તમે માપવા જાઓ તો એમાં આવતી અનસર્ટેનિટી કેટલી, આ ફિગર ને ના કન્સિડર કરો તો એ 10⁻³૩ મીટર. એન્ડ વોટ ઇઝ ધી ડાયામીટર ઓફ ન્યુક્લિયસ, દેટ ઇઝ 10⁻¹૫ મીટર. ધેટ મીન્સ ન્યુક્લિયસ ના ડાયામીટર કરતા પણ 100 ગણી વધુ અનસર્ટેનિટી ઇલેક્ટ્રોન ની પોઝિશન ની છે. આનો અર્થ એવો થયો કે ઇલેક્ટ્રોન ક્યારેય ન્યુક્લિયસમાં હશે એવી તો કોઈ સંભાવના જ નથી. અહીંયા ક્યાંક હોઈ શકે ઇલેક્ટ્રોન, ન્યુક્લિયસમાં તો ન જ હોય, કારણ કે ન્યુક્લિયસના આખા ડાયામીટર કરતા ઇલેક્ટ્રોનની પોઝિશનની અનસર્ટેનિટી એટલી છે. પોઝિશનની અનસર્ટેનિટી આવલા જેવી વાત છે કે 10x10 રૂમમાં હું ઊભો છું અને મારી પોઝિશનની અનસર્ટેનિટી 10 કરતા પણ મોટી આવે તો નેચરલી હું આ રૂમની બહાર જ હોવો જોઈએ. તો ઇલેક્ટ્રોનની અનસર્ટેનિટીની આપણે મેઝરમેન્ટ કરી અને આ અનસર્ટેનિટી ઈ મિનિમમ છે. અનસર્ટેનિટી શું કામે તો કે મેં ડેલ્ટા વી તો મેક્સિમમ લઈ લીધો છે. વેલોસિટીની અનસર્ટેનિટી મેં મેક્સિમમ રાખી કારણ કે મને પોઝિશનની અનસર્ટેનિટી મિનિમમ રહી, એટલે કે વધુ પ્રિસાઇઝલી હું પોઝિશન નક્કી કરી શકું એવી મેં સિચ્યુએશન ક્રિએટ કરી હતી. અને એવી પ્રિસાઇઝ સિચ્યુએશનમાં પણ અનસર્ટેનિટી એવડી આવે છે કે જે ન્યુક્લિયસના ડાયામીટર વ્યાસ કરતાય મોટી છે. આના ઉપરથી એવું સાબિત થાય છે કે ઇલેક્ટ્રોન કેન નોટ બી ઇનસાઇડ ધી ન્યુક્લિયસ. ઇલેક્ટ્રોન કેનોટ બી ઇનસાઇડ ધી ન્યુક્લિયસ બીકોઝ ધી અનસર્ટેનિટી ઇન પોઝિશન ઓફ ઇલેક્ટ્રોન ઇઝ ગ્રેટર ધેન ધી ડાયામીટર ઓફ ન્યુક્લિયસ. આ ડેટા ઉપરથી આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસમાં ન રહી શકે કારણ કે ઇલેક્ટ્રોનની પોઝિશનની અનિશ્ચિતતા, સ્થાનની અનિશ્ચિતતા એ કેન્દ્રના વ્યાસ કરતા એ મોટી આવે છે. તો આપણે જે શીખેલા હતા ને બાળકો
एज वस्तु ने बराबर समझी ने एप्लाय करू ने अपनी मेड़े अपने चेक करवानी ट्राई करी अवु करिए तो आपने सीखेली वस्तु खरेखर समझे। तो आ एक उदाहरण छे तमारी सामे कदाच एवो क्वेश्चन पण होय के इलेक्ट्रॉन कैन नेवर बी इन न्यूक्लियस एक्सप्लेन। आपणे तो क्यांय आवा डिस्क्रिप्शन वाला आंसर तो क्यांय लखवाना थाता नथी पण छतांय कंसेप्ट समझवा माटे आ वस्तु मैं तमारी सामे मूकी। तो दिस वॉज ऑल अबाउट दी हाइजनबर्ग अनसर्टेनिटी प्रिंसिपल। हाइजनबर्ग नी पण एक बहु इंटरेस्टिंग स्टोरी छे बाळको પણ આ વિડીયોઝમાં નહીં આપણે રૂબરૂમાં ક્યારેક ક્લાસરૂમમાં હશું ત્યારે તમને હાઇઝનબર્ગની પણ લાઈફ સ્ટોરી કહીશ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે મજા આવેલી છે। આ એક વાત સમજી લ્યો હાઇઝનબર્ગને વાંચવાનો બહુ શોખ હતો અને વાંચન બહુ ગમતું હી વોઝ ફોન્ડ ઓફ રીડિંગ વેરિયસ કાઇન્ડ ઓફ બુક્સ સાયન્સની પણ લિટરેચરની પણ અને એ બુક્સ વાંચવાના એના શોખને કારણે જ એ સાયન્ટિસ્ટ બની ગયો। સ્ટોરી છે આખી ક્યારેક નિરાતે કરશું। તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ બાળકો નેક્સ્ટ વિડીયોમાં આના પછી આગળના ટોપિક્સ જોશું અને તમે પણ તમારી પાસે એમસીક્યુની જે કોઈ પણ બુક હોય મેં સજેસ્ટ કરેલી છે મારા તરફથી કે શરૂઆત માટે ટોપિક શીખો એની સાથે સાથે જ એમસીક્યુ સોલ્વ કરવા માટે એમટીજી ફિંગર ટિપ્સ માંથી સોલ્વ કરો અને પછી હાયર લેવલની કોઈ પણ બીજી બુક્સ તમારી પાસે હોય તો એમાંથી પણ કરો। સારું અને બીજું પણ એક ક્લિયર કરી દો બાળકો પાઠની અંદર ઘણા બધા એવા ટોપિક્સ છે કે જે હવે એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી કે જે નીટ અને જેઈ કન્ડક્ટ કરે છે એને આમાંથી એને કટ કરી નાખ્યા છે ડિલીટ કરી દીધા છે તો આપણે એ ટોપિકને સમજવાના નથી કારણ કે આપણી પાસે એટલો સમય રહેતો નથી એટલે અને જેટલા જરૂરી છે એટલા ટોપિક તમને બરાબર ડિટેલમાં કન્સેપ્ટ સાથે સમજાવવાનો પ્રયત્ન કરીશ। સારું નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીએ ત્યાં સુધી હેવ અ નાઇસ ડે।